श्री दर्शना धोड़कियाना संस्मरणोनु पुस्तक ओटला दाव प्रकरण 35 अदृश्य अमीधारा एक। मारो जन्म उछेर ने शिक्षण कहवाता सामान्य माहौल मा थया, पण मोटा भाई हरीश ने शिक्षण प्रीतिए तेना व्यक्तित्वनो जे विस्तार साध्यो एना मीठा फळ मने चाखवा मळ्या। भाईना केळवणीकार मित्रो, सर्जको, गांधी विनोबाना निकटना अंतेवासियोनी उठक बैठक अमारा घरमां सतत रह्या करती ने आ धारामां भळी अमारा परिवारमां घटेली केटलीक सांस्कृतिक घटनाओ, आवा केटकेटला परिबळोए मारा घडतरमां परोक्ष ने प्रत्यक्ष रीतनी भूमिका भजवी। कच्छना रताड़िया गामने नंदनवन बनावनार जाणीता केळवणीकार डॉक्टर चंद्र जोशी अवारनवार अमारे घेर आवे ने जात जातनी वातो मंडाय। तेमनी चकोर नजर आवता वेंत मारी बानी कला कारीगरी पर फरी वळे। घरनी खुर्शीओना ऊपर नीचेना कवर पर बा वेलकम ने बेसोनू गूंथण करती। चंद्रभाई आवता वेंत टोंके, तमारा घरमां तो कोईए बोलवानी जरूरत नथी, खुर्शीओने ज तमे तो बोलती करी नाखी छे। चंद्रभाईनी निरीक्षण शक्ति पर हूँ एक क्षणे ओड़गोड़ थई गयेली। थोड़ा वर्षो पछी थयेला तेमना अकाळ निधन बाद तैयार थयेला तेमना अभिनंदन ग्रंथ माटे मने तेमना पत्रोमांथी पसार थवानुं आवेलुं त्यारे तेमना उमदा व्यक्तित्वना अनेक आयामोने पामी शकवानो मने लाभ मळेलो। 1984-85 थी आज लगीना वर्षोमां मारा घर आंगणे ज केटलीक विरल शैक्षणिक सांस्कृतिक घटनाओ आकार लेती रही। मारा बनेवी स्वर्गस्थ चंद्रकांत अंजारिया 32 वर्षनी युवा वये विदाय लई गया। हार्ड शिक्षक एवा पितानी पछवाड़े पुत्र दिव्यभासे खूणे बेसीने प्राथमिक शिक्षण क्षेत्रे कार्य करता शिक्षकोने पिताना नामनो एवोर्ड आपवानुं नक्की कर्युं। तेनी आ विचार यात्राने नक्कर रूप आपवामां मारा भाई हरेश साथे जोड़ाया गुजरातना समर्थ केळवणीकार डॉक्टर मोतीभाई पटेल। मोतीभाई पण वर्षोथी भाई हरेशना अत्यंत निकटना वडील साथी मित्र। आ एवोर्ड माटे दर वर्षे तेओ क्यां क्यांथी उत्तम शिक्षकों शोधी लावता। तेओ घेर आवे त्यारे बा, भाई, भाभी ने हूँ तेमनी जात भातनी अनुभव कथा गोठणे हाथ टेकवीने विस्मयभेर सांभळ्या करीए। तेमना खुल्ला अट्टहास्यथी अमारुं घर गाजी उठे। हा, एकवार वढवाण मुकामे डॉक्टर नरोत्तम पलाण साहेबे मध्यकाळमां संत साहित्य विषे सेमिनारनुं आयोजन गोठवेलुं त्यारे साधिकार पोताने घेर मने भावतुं भोजन लेवा तेड़ी गयेला। मोतीभाईए पाछा फरती वेळानुं भोजन गांठे बंधाव्युं त्यारे तेमनी वत्सल मुद्रामां घड़ीभर महात्मा विदुरनो भास मने थई आवेलो। आवा मोतीभाईने लीधे अमारो चंद्रकांत अंजारिया एवोर्ड और जड़हड़ी उठ्यो। स्नेह रश्मी, मनुभाई, नागजीभाई देसाई, मणिभाई संघवी, डॉक्टर ईश्वर परमार, डॉक्टर रतिलाल बोरीसागर जेवा नामों आ यादीमां उमेराता रह्या। आवा निमित्तोनुं स्मरण करूं छूं त्यारे थाय छे के मारुं व्यक्तित्व अनायास केवुं तो मंझातुं रह्युं। कोई एक उगती प्रभाते द्वारकाथी अचानक अवतरण करे ईश्वर परमार, तेमना लाक्षणिक शिशु सहज मौग्ध्यने लईने आवता वेत हसता जाए, हसावता जाए ने मित्रोना परिवारना तेमणे करेला सूक्ष्म निरीक्षणोनी आबेहूब नकल करता जाए। आजे तो बाल साहित्यना मानधाता गणायेला ईश्वरनी अमारा प्रत्येनी प्रीति एटली ज तरोताजा रही छे। इंच भर फरक पड़े तो ए ईश्वर शाना भाई। आ एवोर्ड निमित्ते ज गुजरातना परम सारस्वत स्नेह रश्मिनी निश्रामां उपनिषद रचवानो लाभ मळेलो। एमने घेर गयेला अम सौने जोईने खीली उठेला ઝીણાભાઈએ
પોતે કરેલા શિક્ષણ અંગેના પ્રયોગોની માંડીને કરેલી વાતો મારી સ્મૃતિ મંજુષામાં અકબંધ સચવાઈ છે. તેમણે મને શિક્ષકનો મંત્ર એક જ, વિદ્યાર્થી પ્રીતિ. કોઈ પણ વિદ્યાર્થી તેમના મનના ને ખંડના હંમેશા ખુલ્લા રહેતા બારણામાંથી પ્રવેશી શકે તે પછી એમનામાં સમાઈ જાય. ઝીણાબાઈના સ્થૂળ દેહનું રહેતું રહસ્ય કદાચ આ જ હતું. સૌનો એમાં થયેલો સમાવેશ, કૃષ્ણના વિરાટ રૂપ શો. ઈશ્વરભાઈ જેવું જ સરળ મધુર વ્યક્તિત્વ રતિલાલ બોરીસાગરનું. ભુજમાં ઘેર આવે ત્યારે તે અમદાવાદમાં તેમના નિવાસસ્થાને કોઈ કાર્યક્રમના મંચ પર સગડે ઠામ એ જ આતિથ્ય આદરભાવ પોતિકાપણું ને જીવનને નર્મ મર્મથી નિરીક્ષી શકતી વેધક નજર. પણ એમાંય ક્યાંય ધાર નહીં, સગણું કંઈ હસી શકવાનું કોઈકને જ સાંપડે એવું વિરલ વરદાન લઈને એ નજર દ્વારા જ સગણું દેખાડે ને સમાવે. તેમની વહીવટી કાર્યદક્ષતાની લગોલગ તેમણે સાચવેલી પારદર્શિતા કોઈને પણ પ્રભાવિત કરી જાય એવી. આ બધાની લગોલગ સ્મૃતિમાં ઉપસે છે વિનોબાના પરમ શિષ્ય શ્રી જગદીશભાઈ શાહ. છેક હમણાં સુધી ભૂમિપુત્ર શિવાંબુનું સંપાદન કર્મ અનન્ય ભાવે સંભાળ્યું. ભાઈ સાથે તેમની ગાઢ મૈત્રી. તેઓ આવે ત્યારે મને ગરજ હોય આચાર્ય વિનોબાના તેમણે અનુભવેલા વ્યક્તિત્વને સાંભળવાની. મારા કહેવાથી તેમનો ભાવલોક ઉઘડતો જાય. જગદીશભાઈને પુત્રવત ચાહતા વિનોબાજીના અકલ્પ્ય લાગે તેવા અનુભવાય અનુભવો કહેતા જગદીશભાઈની આંખો વરસતી રહે ને અમારા ઘરનો ખંડ આચાર્ય વિનોબાની અદ્રશ્ય ઉપસ્થિતિથી મગમગી ઉઠે. જગદીશભાઈની સાથે જ જોડાતા રહે ગુજરાતભરમાં પ્રખ્યાત થયેલા વૈદ્ય પ્રાગજીભાઈ રાઠોડ. પ્રાગજીભાઈ કેળવણીના ઋષિ નાનાભાઈ ભટ્ટના નિકટના શિષ્ય. નાનાભાઈ પાસે જ તેમનું ઘડતર ચણતર થયેલું. શિક્ષક નાનાભાઈની સૂક્ષ્મ ઊંડી જીવન પ્રીતિનું એક ઉદાહરણ તેમના પાસેથી સાંભળીને કૃતાર્થ થઈ જવાયેલું. નાનાભાઈએ સ્થાપેલી દક્ષિણામૂર્તિ સંસ્થાની બહેનો માટેની હોસ્ટેલની રસોઈની જવાબદારી નાનાભાઈએ પ્રાગજીભાઈને સોંપેલી. બહેનોના ભોજન માટે દરરોજની વ્યવસ્થા પ્રાગજીભાઈએ નક્કી કરવાની. એકવાર અચાનક જ નાનાભાઈ બહેનોની હોસ્ટેલના રસોડે જઈ પહોંચ્યા ને એ દિવસની બનેલી રસોઈ અંગે પૃચ્છા કરતાં તેમને જાણવા મળ્યું તેમ એ દિવસે માત્ર કઢી ખીચડી રંધાયેલા હતા. નાનાભાઈએ તરત જ પ્રાગજીભાઈને બોલાવીને તેમની ઉલટ તપાસ લીધી ને તેમને ઠપકો આપતા જણાવ્યું કે બહેનોને ઋતુધર્મના દિવસો દરમિયાન લીલી શાકભાજી મળવી જ જોઈએ, નહીંતર તેમની તંદુરસ્તીને હાનિ પહોંચે. હોસ્ટેલની આટલી બધી બહેનોમાંથી કોણ ક્યારે ઋતુધર્મમાં હોય એ અંગે બહેનો તો સંકોચવશ કહેવાની નથી. આથી આપણે જ સમજીને દરરોજ એક લીલું શાક તો રાંધવાનું જ રહે. નાનાભાઈએ શીખવેલા સમસંવેદનને મારામાં સંક્રાંત કરતા પ્રાગજીભાઈના ચહેરા પર વિગત ઘટનાનો સંકોચ ફરી વળેલો ને ભાળેલો. નાનાભાઈના સાચા શિષ્ય તરીકે પ્રાગજીભાઈએ મારી પાસે પણ કબૂલાતનામું રજૂ કરતાં જણાવ્યું, વૈદ્ય હું હતો કે નાનાભાઈ એવો પ્રશ્ન મને એ ક્ષણે જાગેલો ને મારા સંકોચનો કોઈ પાર ન રહેલો. એ ક્ષણ પછી અજાગૃત રહેવાનું મારે માટે કદી શક્ય ન બન્યું. હા, આવા સુવર્ણકાળ દરમિયાન જ કચ્છના શિક્ષણની સતત ચિંતા સેવનાર માધાપરની હાઈસ્કૂલના આચાર્ય ટી ઓ બુદ્ધભટ્ટી સાહેબ ને ભાઈ હરેશના સહિયારા પ્રયત્નથી ડૉક્ટર ગુણવંતભાઈ શાહ પહેલીવાર ભુજ આવેલા ને અમારું ઘર તેમના સાથે મંડાયેલી ગોષ્ઠીથી શાસ્ત્રાર્થના સ્થાનકમાં ફેરવાઈ ગયેલું. ભુજના ભરચક ટાઉન હોલમાં તેમના પાસેથી ટેકનોલોજી મનુષ્યત્વની કેવી તો અવમાનના કરે છે તેની વાત સ્ત્રી પુરુષ સંબંધના સંદર્ભમાં તેમણે છેડેલી, જે સાંભળીને સભાખંડ વિસ્મયથી ચિત્રવત બની ગયેલો.
તાજેતરમાં જ ભાઈના પ્રથમ હરોળના વિદ્યાર્થી દંપતિ વીરેન શેઠ જીના શેઠ દ્વારા તૈયાર થયેલા ભાઈના અભિનંદન ગ્રંથ માટે ગુણવંતભાઈએ આપેલા લેખમાં તેમણે એ વર્ષોને યાદ કરતા દર્શના તો ત્યારે આવડિક એવું આલેખીને મારા પ્રત્યે વ્યક્ત કરેલા વહાલે મને 4 દાયકા પાછળ ખસેડી દીધેલી. સ્નેહરશ્મિ ગુણવંતભાઈ મોતીભાઈ જેવા કેળવણીના ક્ષેત્રના આચાર્યોએ હરતા ફરતા જ અનાયાસ મારા જેવા અનેક લોકોને જીવનનું ભાથું ગાંઠે બંધાવ્યું. તો જગદીશભાઈ પ્રાગજીભાઈ જેવા અંત્યોદયના ઉપાસકોએ મહાત્મા ગાંધીને આચાર્ય વિનોબાના અનાશક્તિ યોગની સુવાસ ઠેર ઠેર પ્રસરાવીને આમ લોકના જીવતરને સંકોરવાનું ગુરુકૃત્ય કર્યું. આ સૌએ પોતપોતાના ગુરુજનોએ તેમની અંજલિમાં રેડેલા અમૃતને ઝીલીને પોતાના ગુરુજનોને ચૂપચાપ ધરેલો અર્ઘ્ય તેમનામાં રહેલા શબરિત્વનો પરિચાયક બની રહ્યો.